હેલો વિદ્યાર્થીઓ, ધોરણ 10 વિષય ગણિત પ્રકરણ 15 સંભાવના. આપણે આ ચેપ્ટર 9મા ધોરણમાં શીખી ગયા હશો, થોડું થોડું યાદ હશે, તો એ તમને યાદ દેવડાવી દઉં છું, પહેલેથી જ સમજાવું છું, તો ધ્યાન રાખજો. પ્રાયોગિક સંભાવના એટલે કે આ પ્રાયોગિક સંભાવનામાં પ્રત્યક્ષ પરિણામો પર આધારિત હતી. પ્રાયોગિક સંભાવના એ પ્રયોગ દરમિયાન અમુક ચોક્કસ ઘટના કેટલી વાર ઉદ્ભવી તે સંખ્યા અને પ્રયોગના કુલ પ્રયત્નોની સંખ્યાને ગુણોત્તર છે. હવે દાખલા તરીકે આપણે કોઈ પણ રમત રમવા બેઠા હોય, કોઈ કામ કરવા બેઠા હોય, તો કેટલી વાર એ કામ કર્યું, કેટલી વાર એ રમત રમ્યા, એ બધું શીખવાનું છે. એને આપણે પ્રાયોગિક ઘટના કહીએ છીએ, બરાબર. આ 18મી સદીમાં ફ્રેન્ચ પ્રકૃતિશાસ્ત્રીએ ક્રોમ્પ ધ બકને એક સિક્કાને 4040 વખત ઉછાળ્યો અને 2048 વખત છાપ મેળવી. આ કિસ્સામાં છાપ મેળવવાની પ્રાયોગિક સંભાવના 2048/4040 હતી, એટલે કે 0.507. બ્રિટનના જેઈ કેરીએ સિક્કાને 1000 વખત ઉછાળ્યો હતો. એટલે એવી રીતે જે સંભાવના હોય, કેટલી વાર આપણે કામ કર્યું, કેટલી વાર રમત રમ્યા, એ અપનમાં લખવાનું અને ઉપર શું આપણને એમાંથી જીત્યા હાર્યા કે એનું શું રિઝલ્ટ મળ્યું, એટલે કે શું પરિણામ મળ્યું, એ આપણે ઉપર લખવાનું રહે છે, બરાબર. પછી આપણે સંભાવના, તો આપણે કોઈ પણ રમત રમીએ, તો દાખલા તરીકે આપણે સિક્કાની રમત રમીએ, તો સિક્કાને યાદચ્છિક રીતે ઉછાળતા આપણને ફક્ત 2 જ શક્યતા મળે છે, એમાં એટલે કે 2 જ પરિણામ મળે છે. તો એક પરિણામ કયું હોય છે? છાપ હોય છે, અને બીજું પરિણામ કાંટો હોય છે. છાપ એટલે આપણે ભાષામાં એટલે એને H લખવાનું છે, અને કાંટો એટલે T. જે સિક્કા માટે એવું જ કંઈક કારણ નથી કે બીજી બાજુ કરતાં એક બાજુ પર વધુ વખત નીચી પડે, તેવા સિક્કાને આપણે સમતોલ સિક્કો કહીએ છીએ. યાદચ્છિક રીતે શબ્દનો અર્થ મુક્તપણે કોઈ પણ પૂર્વગ્રહ કે વિઘ્ન વિના એવો જ થાય છે. હવે આપણે દાખલા તરીકે કીધું આ સિક્કો, હવે સમતોલ સિક્કો. સમતોલ સિક્કો એટલે આપણે પાસો કહીએ. આપણે સાપ સીડી રમીએ કે પછી તમે પેલું અમદાવાદ રમો છો, એમાં એ આ સિક્કાનો ઉપયોગ થાય છે, સમતોલ પાસો. હવે એ પાસો છે એને 6 બાજુઓ હોય છે, બરાબર. તમે જોઈ હશે એ સમતોલ પાસો, એને 6 બાજુ હોય, એટલે 6 બાજુઓમાં આપણે એક બાજુ 1 હોય, 2 હોય, 3 હોય, 4 હોય, 5 હોય અને 6 હોય છે, એટલે 6 બાજુ એને પાસો કહેવીએ છીએ. હવે એને આપણે શક્ય પરિણામો આપણે મેળવવા હોય તો એના 6 જ પરિણામ મળી શકે છે, બરાબર. એ પાસાને ફેંકવાની સમસંભાવની પરિણામો એ 1, 2, 3, 4, 5 અને 6 એવી રીતે મળે છે. પણ ધારો કે છેલ્લામાં 5 કાળા અને 7 સફેદ રંગના દડા હોય, તો તેમાંથી એક દડો યાદચ્છિક રીતે પસંદ કરવામાં આવે, તો એ દડો કાળો હોય અને દડો સફેદ હોય, તો તેના પરિણામો સમસંભાવી શક્ય નથી, કારણ કે સફેદ દડાની સંખ્યા વધુ છે, પરંતુ થેલામાં કોઈ પણ રંગનો દડો લેવાનો પરિણામ સમસંભાવી નથી, બરાબર. એટલે આપણે કોઈ પણ એવી રીતે ઘટનાઓ કરી શકીએ છીએ. દાખલા તરીકે આપણે કોઈ પણ ફળ મૂક્યા હોય, કે એક ટોપલીમાં કેરી મૂકી છે, સફરજન મૂક્યા છે, કેળા મૂક્યા છે, તો આવી ઘટના આવે ત્યારે એ બધાનો આપણે શું કરવાનો? સરવાળો કરવાનો રહેશે. સરવાળો કરી અને કોની ઘટના લખવાની છે, કયો પ્રશ્ન લખવાનો છે, એની નોંધ કરવાની હોય છે, બરાબર. હવે સૈદ્ધાંતિક રીતે સંભાવના, તો ઘટના ઈની સૈદ્ધાંતિક સંભાવના એટલે કે PE તરીકે દર્શાવાય છે. તેની વ્યાખ્યાયિત રીતે PE એટલે કે ઘટના E માટે
सानुकूल परिणामों की संख्या अपन प्रत्येक अथवा तो प्रयोग ना शक्य तमाम परिणामों की संख्या अपने जे कई रमीए एनी संभावना लेवानी होय छे। नीचे आवे कुल संभावना अने ऊपर आपणे जे रम्या होय अथवा जेनुं परिणाम आव्युं होय ते। हवे प्राथमिक घटना, जे घटना प्रयोगनुं मात्र एक ज परिणाम धरावती होय तेने आपणे प्राथमिक घटना कहीए छीए। प्रयोगनी तमाम प्राथमिक घटनाओनी संभावनानो सरवाळो एक ज थाय छे। हवे आपणे पूरक घटना जोईशुं। तो पूरक घटनामां जे घटना प्रयोगनुं मात्र एक ज परिणाम धरावती होय तेने प्राथमिक घटना कहे छे। प्रयोगनी तमाम प्राथमिक घटनाओनी संभावनानो सरवाळो पण एक ज थाय छे। कोईपण घटना ए माटे पी ए प्लस पी ए करीने ए ऊपर लीटी बराबर एक, तो आथी पी ए ऊपर लीटी एटले के ए बार बराबर ए माइनस पी ए तथा पी ए बराबर एक माइनस पी काउंसमां ए ऊपर लीटी। आ रीते एनी घटना बने छे, पूरक घटना कहेवाय। अशक्य घटना, जे घटनानी उद्भवी अशक्य होय ते घटनाने आपणे अशक्य घटना कहीशुं। अशक्य घटनानी संभावना जीरो मळे छे। दाखला तरीके पासा उछेड़वामां आठ मेळवो એ શક્ય નથી। તમને ખબર ને, પાસો મેં કીધું એમાં છ જ ઘટના હોય, એકથી છ જ આંકડા હોય, આઠ આંકડા હોય નહીં। એટલે એ જે અશક્ય બનતી હોય એટલે આપણે એને શું કરી શકીશું, ઝીરો લખી શકીશું। ચોક્કસ ઘટના અથવા તો નિશ્ચિત ઘટના, જે ઘટના ચોક્કસપણે અથવા તો નિશ્ચિતપણે ઉદ્ભવે તેમ હોય તેવી ઘટનાને આપણે ચોક્કસ ઘટના કહીશું। હવે પાસો ઉછાળવામાં પ્રયોગમાં સાતથી નાની સંખ્યા મેળવી શકાય છે, પણ સાતથી મોટી સંખ્યા મેળવી શકાય નહીં। કોઈપણ ઘટનાની ઈની સંભાવના પી ઈ માટે કે ઝીરો ગ્રેટર ધન ઇઝ ઇક્વલ ટુ પી ઈ ગ્રેટર ધન ઇઝ ઇક્વલ ટુ એક એ સાચું હોઈ શકે, બરાબર। હવે આટલું સમજાવ્યું છે, કાલથી દાખલા ચાલુ કરી દઈશ। ચલો ઓકે।